ચીઝી પનીર સ્વીટકોર્ન સમોસા બનાવવા માટે થઈને મેં અહીંયા સમોસા સીટ્સ કે સમોસા પટ્ટી જે રેડીમેડ મળે છે એ લીધી છે. સાથે કેપ્સિકમ, સ્વીટકોર્ન, ઓરેગાનો, ચીલી ફ્લેક્સ, પનીર અને 2 ચીઝ ક્યુબ લીધેલા છે. સૌથી પહેલાં એક બાઉલમાં ફાઇનલી ચોપ્ડ કરેલું પનીર અને કેપ્સિકમ એડ કરીશ. એક વાટકી સ્વીટકોર્ન એડ કરીશ જે મેં બોઇલ કરેલા હતા એ યુઝ કર્યા છે. હવે એમાં એક ચીઝ ક્યુબને મેં આ રીતે સ્મોલ પીસીસમાં કટ કરી દીધું હતું એ એડ કરી દઈશ. હવે એમાં 1/2 ટીસ્પૂન ચીલી ફ્લેક્સ, 1.5 ટીસ્પૂન ઓરેગાનો, 1/2 ટીસ્પૂન ગરમ મસાલા અને રોક સોલ્ટ એકોર્ડિંગ ટુ ટેસ્ટ એડ કરી અને મિક્સ કરી દઈશ. અહીંયા રોક સોલ્ટનો ટેસ્ટ ખૂબ વધારે સારો આવે છે એટલે મેં એ યુઝ કર્યું છે. બધા મસાલા મિક્સ થઈ જાય એટલે એમાં 1 ક્યુબ ચીઝ જે છે એને આવી રીતે ખમણી અને એડ કરી દઈશ અને મિક્સ કરી દઈશ. અહીંયા મેં જે સ્વીટકોર્ન યુઝ કરેલા છે એ ફ્રીઝરમાં સ્ટોર કરેલા યુઝ કર્યા છે. હું સ્વીટકોર્નને બોઇલ કરી અને ફ્રીઝરમાં સ્ટોર કરીને રાખું છું જેથી જ્યારે પણ મારે યુઝ કરવા હોય ત્યારે હું એનો યુઝ કરી શકું. તો તમે પણ આ રીતે ફ્રીઝ કરીને રાખી શકો છો સ્વીટકોર્નને. હવે આપણે સમોસા બનાવવાનું સ્ટાર્ટ કરીશું. તો એના માટે થઈને મેં એક સમોસા શીટ લીધી છે જેને એની કોઈ પણ સાઈડથી આ પ્રમાણે ટ્રાયેંગલ શેપમાં ફોલ્ડ કરી દઈશું. તો આ પ્રમાણે ટ્રાયેંગલ શેપમાં ફોલ્ડ થાય એટલે એક કોન શેપ આવે એટલે એ કોનમાં આપણે આપણું જે સ્ટફિંગ બનાવેલું છે એ ઉમેરી દઈશું. આ પ્રમાણે સ્ટફિંગ ઉમેરાઈ જાય, સ્ટફ થાય સમોસા એટલે એને ફરીથી ટ્રાયેંગલ શેપમાં આ રીતે ફોલ્ડ કરી દઈશું. અને જે એક્સ્ટ્રા પાર્ટ બચે છે ત્યાં આપણે મેંદાની જે પેસ્ટ બનાવી છે એ લગાવી અને એની મદદથી સમોસાને લોક કરી દઈશું, ચિપકાવી દઈશું. અહીંયા મેં મેંદામાં થોડું પાણી ઉમેરી અને એક ઘટ્ટ પેસ્ટ બનાવી છે સમોસાને લોક કરવા માટે થઈને. તો આ પ્રમાણે પેસ્ટની મદદથી આપણે સમોસાને લોક કરી દઈશું. જ્યાં જ્યાં પણ તમને એવું લાગે છે કે સમોસા શીટ ઓપન થઈ ગઈ છે તો ત્યાં તમે પેસ્ટની મદદથી એને લોક કરી શકો છો. તો આ પ્રમાણે આપણે બધા સમોસા બનાવી લઈશું. તો આ પ્રમાણે જે સમોસા બનતા હોય છે એ ફટાફટ નાસ્તો કહેવાય. જે ફટાફટ તમને બનાવવું હોય, કોઈ ગેસ્ટ અચાનકથી આવ્યા છે ને સમોસા બનાવવા છે તો તમે આ સમોસા બનાવી શકો છો. સ્વીટકોર્ન મેં ફ્રીઝ કરેલા યુઝ કરેલા છે, તમે પણ ફ્રીઝ કરી શકો અને બાકીના બધા ઇન્ગ્રીડિયન્ટ્સ ઘરમાં ઓલમોસ્ટ અવેલેબલ હોય જ છે. બાળકોને પણ આ નાસ્તો ખૂબ ભાવતો હોય છે તો તમે આ સમોસા ઘરે ઇઝીલી બનાવી શકો છો. વિધિન હાફ એન અવરમાં આ સમોસા બની જતા હોય છે. તમે આ સમોસા બધા સ્ટફ કરી અને થોડો સમય માટે રાખી પણ શકો છો. જ્યારે તમને ગરમા ગરમ ખાવાનું મન થાય ત્યારે તમે તળીને ગરમા ગરમ ખાઈ શકો છો. તો આ પ્રમાણે હું બધા જ સમોસાને બનાવી લઈશ. તો બધા સમોસા રેડી છે. તો સમોસાને ડીપ ફ્રાય કરવા માટે થઈને મેં અહીંયા તેલ ગરમ કરી દીધું હતું, એમાં હું મારા સમોસા ઉમેરી દઈશ. સમોસાની એક સાઈડથી કૂક થઈ જાય એટલે એને પલટાવીને બીજી સાઈડથી પણ કૂક કરી લઈશું. અહીંયા ગેસની ફ્લેમ મીડિયમ રાખવાની છે, હાઈ ફ્લેમ નથી રાખવાની. અને ગોલ્ડન થાય સમોસા એટલે આપણા સમોસાને તેલમાંથી કાઢી લેવાના છે. તો આ પ્રમાણે આપણે બધા સમોસા કૂક કરી લઈશું. આ રીતે સમોસા જે આપણે બનાવીએ છીએ એ અડધી કલાકમાં બની જાય છે અને બાળકોને પણ ખાસ તો ખૂબ પસંદ આવતા હોય છે. તો આપણા ચીઝી પનીર સ્વીટકોર્ન સમોસા રેડી છે.